અમદાવાદના ક્રાઇમ તહેલકા અખબારના તંત્રી દિનેશ કલાલ પર કેટલાક શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો. સૂત્રોના જણાવ્યા મુજબ ભરત સુખી નામના શખ્સ તથા તેના સાગરી તેવા 8 થી 10 લોકો દ્વારા આ હુમલો કરાયો હોવાનું જાણવા મળ્યું છે. ચાંદોડિયા ખાતે સાંજના સુમારે દિનેશ કલાલ પોતાના નિવાસ સ્થાને હતા ત્યારે તેમને છેતરીને તેમને ઘરથી બહાર બોલાવવામાં આવ્યા અને ત્યારબાદ મહિનાઓ અગાઉની આગળની વાતોનો અંગત ખાર રાખી 8 થી 10 લોકો દ્વારા ગાઢ મૂડમાર મારવામાં આવ્યો હતો, જેથી તેમને તાત્કાલિક સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને જેમાં તેમના પગના ભાગે ગંભીર ઈજા થઈ હોવાનું પણ જાણવા મળ્યું છે, જેથી પત્રકાર એકતા સંગઠન સહિત તમામ પત્રકાર સંગઠનો દ્વારા આ ઘટનાને કડક શબ્દોમાં વખેડવામાં આવ્યો છે. કારણ કે આજકાલ પોલીસ અને પત્રકારો પર હમલો થવાની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે, જેથી પોલીસને પણ આ મામલે ગંભીરતા રાખવા પત્રકારોએ અપીલ કરી છે. રિપોર્ટર પ્રદીપ પીપલિયા, એસટીવી ન્યૂઝ, સુરત. નમસ્કાર મિત્રો, હું દિનેશ કલાલ, ક્રાઇમ તહેલકા ન્યૂઝ પેપર સાપ્તાહિકનો તંત્રી. હું ચાંદોડિયા રહું છું અને મને ભરત સુફી નામના બુટલે ઘરે મારા ઘરની નીચે ફોન કરીને બોલાયા કે દિનેશભાઈ ઘરે આવો, એ નીચે કામ છે. હું ગયો તો મને માર મારવામાં આવ્યો. 8 થી 10 માણસો લાકડીઓ લઈને તૂટી પડ્યા અને પછી મને સોલા સિવિલ લઈ ગયા. સોલા સિવિલ, સોલા પોલીસના પીઆઈ અને માણસો ડિસ્ટર્બના હાજર રહી અને બહુ આપણે ખૂબ સપોર્ટ કર્યો. પ્લસ આ જે બુટલેગર છે, અગાઉ ધંધો કરતો હતો અને એને અવારનવાર મને મારવાની ધમકી આપે છે. અગાઉ આપણે પણ પ્રયાસ કર્યા હતા ધંધા બંધ કરાવવાના, હાલમાં આપણે એવું કર્યું નથી, ત્યાં છતાં બી ઘાટોળામાં કંઈક ધંધો કરતો હતો. બંધ થઈ ગયો તો મને કહે છે કે તમે ડીસીપી સાહેબને કંઈક બંધ કરાવે છે. આ બુટલેગર એટલો માથા પાડે છે કે અગાઉ ગોતા પણ મગજમારી થઈ હતી તો પોલીસને પણ સામે કેસો કરે છે, એલિગેશનો કરે છે. તો આ બુટલેગર પોલીસ આગળની કાર્યવાહી તાત્કાલિક કરે. નમસ્કાર.